विद्यार्थी मित्रों, आज आपणे धोरण 10 गणित चेप्टर नंबर 5 समांतर श्रेणीनी अंदर स्वाध्याय 5.1 नो दाखलो चौथो बराबर दाखला नंबर 4 एना आपणे 5 6 8 અને 10 નંબરના દાખલા જો આગળના વિડિયોની અંદર તમે દાખલા ચોથાના બીજા દાખલા જોઈ તો પહેલો બીજો ત્રીજો એવા આજે આપણે 5.1 દાખલા નંબર 4 ની અંદર 5મો 6ઠો 8મો ને 10મો અમે 7મો ને 9મો દાખલો લખ્યા નથી કારણ કે મિત્રો એ સેલા દાખલા છે અહીંયા તમને જે રીત શીખવાડું એ મુજબ તમે ઘરે ટ્રાય કરજો જેથી તમને આવડી જાય હવે અહીંયા આપણે શું કીધું છે કે નીચેનામાંથી કઈ શ્રેણી સમાંતર શ્રેણી છે આપણે તો પહેલાં ચેક કરવાનું કઈ શ્રેણી સમાંતર શ્રેણી છે જો તે સમાંતર શ્રેણી બનાવે તો સામાન્ય તફાવત D અને પછીના ત્રણ પદ મેળવું એટલે અહીંયા આપણને ચાર પદ આપ્યા છે પછીના ત્રણ પદ એટલે પાંચમું છઠ્ઠું ને સાતમું ત્રણ પદ મેળવવાના છે અને સામાન્ય તફાવત D પહેલાં તો આપણે એ ચેક કરવાનું સમાંતર શ્રેણી છે કે નહીં જો સમાંતર શ્રેણી બને તો તમારે પછીના ત્રણ પદ મેળવવાના બાકીના કંઈ મેળવવાનું નથી તો આપણે જોઈએ દાખલા નંબર 5 પાંચની રકમમાં ત્રણ ત્રણ વત્તા વર્ગમૂળ બે ત્રણ વત્તા બે વર્ગમૂળ બે ત્રણ વત્તા ત્રણ વર્ગમૂળ બે આવી રકમ છે મિત્રો પ્રથમ પદ તમને બધાને ખ્યાલ છે પ્રથમ પદ એટલે જે પહેલું પદ લખ્યું છે તો પ્રથમ પદ એ બરાબર ત્રણ ત્યાર પછી આપણે આગળ જોયું હતું આગળના વિડીયોની અંદર જોયું હતું આપણે ડી મેળવતા હતા તો સામાન્ય તફાવત ડી બરાબર સૂત્ર હતું બીજું પદ એટલે એ ટુ ઓછા પહેલું પદ એટલે એ વન એ ટુ માઇનસ એ વન તો અહીં આપણી પાસે બીજું પદ છે ત્રણ વત્તા વર્ગમૂળ બે ઓછા પહેલું પદ છે આપણી પાસે ત્રણ તો વત્તા ત્રણ ને ઓછા ત્રણ જાય એટલે ડી બરાબર આપણને મળશે વર્ગમૂળ બે એક ઉપરથી આપણને ખ્યાલ નહીં પડે સમાંતર શ્રેણી છે કે નહીં હજી આપણે ડી મેળવીએ તો ડી મેળવવા માટે મેં આગળ તમને શીખવાડ્યું હતું કે હવે શું કરવાનું ત્રીજું પદ ઓછા બીજું પદ ત્રીજું પદ એટલે એ થ્રી ઓછા એ ટુ ત્રીજું પદ મિત્રો જોવા અહીંયા છે ત્રણ વત્તા બે વર્ગમૂળ બે માઇનસ બીજું પદ છે ત્રણ વત્તા વર્ગમૂળ બે આપણે માઇનસ નિશાનીને અંદર જવા દઈએ ત્રણ વત્તા બે વર્ગમૂળ બે ઓછા આ ઓછા અંદર જાય ઓછા ત્રણ અને વત્તે ઓછે ઓછા રૂટ ટુ આ વત્તા ત્રણ ને ઓછા ત્રણ કેન્સલ થાય આ ટુ રૂટ ટુ છે કેટલા છે મિત્રો ટુ રૂટ ટુ અને આ એક રૂટ ટુ એટલે બે રૂટ ટુ માંથી એક રૂટ ટુ બાદ થાય તો ખાલી શું વધે રૂટ ટુ એટલે કે વર્ગમૂળ બે વધે હવે આપણને ત્રીજું જોઈએ ડી બરાબર આમ ચેક કરવાની કાંઈ જરૂર નથી બે જગ્યાએ આવ્યો હવે તમારે ચેક કરવું હોય તો એ ફોર માઇનસ એ થ્રી આ રીતનું પણ કરી શકો અહીંયા ડી બે જગ્યાએ બે કરો તો આપણને ખ્યાલ પડી જાય બેમાં ડી અલગ અલગ આવે તો સમાંતર શ્રેણી નથી એવું લાગે તો હજી એક ચેક કરી શકો ત્રીજું માટે આપેલ શ્રેણી સમાંતર શ્રેણી છે કારણ કે બેના ડી સમાન એવા છે એટલે શ્રેણી છે સમાંતર શ્રેણી છે હવે ત્યાર પછીના પદ એટલે એ ફાઈ પાંચમું પદ કારણ કે આપણને ચાર પદ આપ્યા છે ત્યાર પછીના ત્રણ પદ એટલે પાંચમું પદ તો અહીંયા મેં લખ્યું છે પહેલું પદ એ બીજું પદ એ પ્લસ ડી એ પ્લસ ટુ ડી અને એ પ્લસ થ્રી ડી આ ચાર થયા પાંચમું પદ તો અહીંયા શું કરવાનું એ પ્લસ ફોર ડી મિત્રો આપણી પાસે એ તો તૈયાર જ છે એ કેટલા છે પ્રથમ પદ ત્રણ આ ચાર અને ડી આપણને કેટલો મળ્યો રૂટ ટુ અને આપણે વ્યવસ્થિત લખીએ ગુણાકાર કરી લખીએ આ ત્રણ પ્લસ ચાર રૂટ ટુ આ મળી ગયું પાંચમું પદ ત્યાર પછી આપણે મેળવીએ છઠ્ઠું પદ
ए सिक्स एनु सूत्र है ए प्लस पांच डी, ए प्लस पांच डी ए अपनी पास त्रण पांच डी जगह आवशे रूट टू, बराबर है डी जगह आवशे रूट टू अने आपणे व्यवस्थित लखीए त्रण वत्ता पांच रूट टू आ मळी गयुं छठ्ठू पद। त्यार पछी आपणे मेळवीए सातमू पद ए सेवन एनु सूत्र छे ए प्लस सिक्स डी ए एटले त्रण अने सिक्स ना सिक्स डी नी किंमत छे रूट टू अहीं त्रण वत्ता छ रूट टू तो आ मळी गयुं आपणने। त्यार पछीना त्रण पद एटले के पांचमू पद, पांचमू पद छठ्ठू पद अने आ सातमू पद तो त्यार पछीना आपणे त्रण पद मेळवा। आ दाखला नंबर हतो पांच। त्यार पछी आपणे दाखला नंबर जोईए छ। दाखला नंबर छ ની રકમ મની અંદર 0.2 0.2 અને 2 એટલે કે 22, ત્યાર પછી છે 0.222, ત્યાર પછી છે 0.2222। હવે તો પહેલા આપણે પ્રથમ પદ આપણને ખબર છે 0.2, ત્યાર પછી આપણે ડી મેળવીએ અને શ્રેણી બને તો આગળ પદ મેળવશું। અહીં લખીએ પ્રથમ પદ એ બરાબર 0.2, ત્યાર પછી આપણે મેળવીએ ડી, ડીનું સૂત્ર છે એ ટુ ઓછા એ વન, એ ટુ એટલે બીજું પદ 0.22 ઓછા એ વન એટલે 0.2। તમને અહીંયા બાદ બાકી કરી દો 0.22 માઇનસ 0.2 આ રીતની થાય, પોઈન્ટ નીચે પોઈન્ટ, અહીંયા કોઈ નથી એટલે બેના બે, બેમાંથી બે જ એટલે 0, પોઈન્ટના પોઈન્ટ અને 0 તો આપણને ડી મળશે 0.02। આ ડી મળી ગયા। ત્યાર પછી જે આપણે ડી મેળવીએ ડી બરાબર એ થ્રી માઇનસ એ ટુ એટલે કે ત્રીજું પદ, ત્રીજું પદ 0.222 ઓછા બીજું પદ 0.22 આપણે અહીંયા બાદ બાકી કરીએ 0.222 માઇનસ 0.22 આ રીતની, પોઈન્ટ નીચે પોઈન્ટ આંકડા નીચે આંકડા મૂકવાના એટલે અહીંયા બેના બે, બેમાંથી બે જ એટલે 0, બેમાંથી બે જ એટલે 0, પોઈન્ટ અને 0 તો અહીંયા ડી મળશે આપણને 0.002। હવે અહીંયા ડી અને અહીંયા ડીમાં ડિફરન્સ છે, અહીંયા ડી છે 0.02 છે, અહીંયા 0.002 છે, બેમાં ડિફરન્સ છે એટલે ડી સમાન મળતો નથી, માટે આપેલ શ્રેણી છે સમાંતર શ્રેણી થશે નહીં, માટે આપેલ શ્રેણી સમાંતર શ્રેણી નથી। તો મિત્રો અહીંયા આ શ્રેણી બની છે સમાંતર શ્રેણી નથી એટલે તમારે પાંચમું છઠ્ઠું અને સાતમું પદો મેળવવાની જરૂરિયાત રહેશે નહીં। ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર આઠ। ત્યાર પછી મિત્રો દાખલા નંબર આઠની અંદર સાતમો દાખલો છે એ સહેલો દાખલો છે, તમારે જાતે પ્રેક્ટિસ કરી અને તમારી નોટબુકમાં ગણવાનો છે આ મુજબ। હવે આપણે જોઈએ આઠમો, આપણે અહીંયા અઘરા દાખલા છે એ ગણશું। આઠમો દાખલો છે માઇનસ વન આફ, માઇનસ વન આફ, માઇનસ વન આફ, માઇનસ વન આફ, આવી શ્રેણી આપી છે તો આ શ્રેણીની અંદર આપણે ચેક કરીએ પહેલાં સમાંતર શ્રેણી છે કે નહીં। પ્રથમ પદ એ બરાબર માઇનસ વન આફ, ડી
નું સૂત્ર છે એ ટુ માઇનસ એ વન. એ ટુ એટલે બીજું પદ, તો અહીંયા બધા પદ એક સરખા જ છે, માઇનસ વન આપ, આ માઇનસ વન આપ, ઓછા પ્રથમ પદ પણ માઇનસ વન આપ, બીજું પદ માઇનસ વન આપ, પ્રથમ પદ પણ માઇનસ વન આપ, આ માઇનસ વન આપ અને આ માઇનસ ને આ માઇનસ પ્લસ વન આપ, એટલે વન આપ વધતા છે એટલે વન આપ ઓછા છે, વધતે ઓછે ઓછા, વન આપમાંથી વન આપ જાય એટલે શું થાય ઝીરો. તો ડી બરાબર આપણને મળી ગયા ઝીરો. ત્યાર પછી આપણે હજી એક ડી મેળવીએ, ડી બરાબર એ થ્રી માઇનસ એ ટુ, માઇનસ વન આપ, માઇનસ વન આપ, ત્રીજું પદ માઇનસ વન આપ છે, બીજું પદ પણ માઇનસ વન આપ છે, ફરી ઉપર મુજબ માઇનસ વન આપ, માઇનસ માઇનસ, આ માઇનસ માઇનસ પ્લસ વન આપ, વધતે ઓછે ઓછા, વન આપમાંથી વન આપ જાય એટલે ઝીરો. તો ડી બરાબર ઝીરો. અહીંયા બે જગ્યાએ પદ કેવા મળ્યા છે, સમાન, માટે આપેલ શ્રેણી સમાંતર શ્રેણી છે, કારણ કે બે નો ડી છે એ સરખો મળ્યો છે, ડી સરખો મળે તો સમાંતર શ્રેણી થાય. હવે સમાંતર શ્રેણી હોય તો આપણે પાંચમું છઠ્ઠું અને સાતમું પદ મેળવીએ, પાંચમું પદ મેળવવું તો એનું સૂત્ર એફ આઈ એ પ્લસ ફોર ડી, આ માઇનસ વન આર પ્લસ ફોર, ડીની જગ્યાએ આપણને મળ્યા ઝીરો, ડી બે જગ્યાએ મળ્યા ઝીરો. માઇનસ વન આફ પ્લસ ચાર ગુણ્યા ઝીરો એટલે ઝીરો, ઝીરોમાં માઇનસ વન આફ ઉમેરીએ તો એ માઇનસ વન આફ જ થાય, એટલે પાંચમું પદ મળી ગયું આપણને માઇનસ વન આફ. ત્યાર પછી આપણે મેળવીએ છઠ્ઠું પદ એ સિક્સ બરાબર એ પ્લસ પાંચ ડી, તો એની જગ્યાએ માઇનસ વન આફ પ્લસ પાંચ, ડીની જગ્યાએ ઝીરો, માઇનસ વન આફ પ્લસ પાંચ ગુણ્યા ઝીરો એટલે ઝીરો, અને માઇનસ વન આફમાં ઝીરો એડ કરીએ એટલે માઇનસ વન આફ જ થાય. એસ એક્સ પાંચમું પદ મળી ગયું, છઠ્ઠું પદ મળી ગયું. હવે સાતમું પદ એ સેવન એ પ્લસ સિક્સ ડી, એની જગ્યાએ માઇનસ વન આફ પ્લસ સિક્સ, ડીની જગ્યાએ ઝીરો, માઇનસ વન આફ છ ગુણ્યા ઝીરો એટલે ઝીરો, માઇનસ વન આફમાં ઝીરો એડ કરીએ એટલે માઇનસ વન આફ, તો સાતમું પદ મળી ગયું માઇનસ વન આફ. આ રીતના આ શ્રેણીના બધાય પદ માઇનસ વન આફ જ થશે, પાંચમું પદ માઇનસ વન આફ, છઠ્ઠું પદ માઇનસ વન આફ અને સાતમું પદ પણ માઇનસ વન આફ. ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર દસ, આઠમો હતો, હવે નવમો છે, એ દાખલો સહેલો છે, તમારે જાતે પ્રેક્ટિસ કરવાની છે તમારી બુકની અંદર. હવે આપણે દસમો દાખલો જોઈએ. ત્યાર પછી દાખલા નંબર દસ, એ ટુ એ થ્રી એ ફોર એ, આ રીતની એક શ્રેણી આપી છે, તો શ્રેણીનું આપણે પ્રથમ પદ જોઈએ, તો પ્રથમ પદ જેને આપણે એ કહીએ છીએ એ પ્રથમ પદ પણ એ જ છે, જેને આપણે પ્રથમ પદ એ કહીએ એ પ્રથમ પદ પણ શું છે એ છે. ત્યાર પછી તફાવત, તફાવત ડી, સૂત્ર છે એ ટુ માઇનસ એ વન, બીજું પદ ઓછા પહેલું પદ, બીજું પદ આપણી પાસે થાય ટુ એ, પહેલું પદ થાય એ, ટુ એમાંથી એ જાય એટલે કેટલા વધશે એ, તો આપણને ડી મળી ગયા એ. ત્યાર પછી હજી એક ડી ચેક કરીએ, ડી બરાબર એ થ્રી માઇનસ એ ટુ, ત્રીજું પદ ઓછા બીજું પદ, ત્રીજું પદ આપણી પાસે થ્રી એ ઓછા બીજું પદ છે આપણી પાસે ટુ એ, થ્રી એમાંથી ટુ એ જાય એટલે એ, તો અહીંયા ડી મળ્યો એ. તો મિત્રો અહીંયા બે જગ્યાએ ડી કેવો મળ્યો, સરખો મળ્યો છે, ડી બે જગ્યાએ સમાન હોય તો આપેલ શ્રેણી કેવી થાય, સમાંતર શ્રેણી છે, માટે આપેલ શ્રેણી સમાંતર શ્રેણી છે, સમાંતર શ્રેણી હોય તો તમારે પછીના ત્રણ પદ મેળવવાનું છે, પાંચમું છઠ્ઠું ને સાતમું, તો આપણે મેળવીએ પાંચમું પદ એફ આઈ
એનું સૂત્ર છે એ પ્લસ ફોર ડી, એ પ્લસ ફોર ડી. હવે એ આપણે એટલે પ્રથમ પદ, પ્રથમ પદ આપણે આપ્યું છે એ અને ડી પણ મળ્યો એ, તો પ્રથમ પદ એટલે એ આપ્યું છે ચાર, ડીની જગ્યાએ એ, એ વત્તા ચાર એ, એટલે ચાર ને એક પાંચ એ, તો પાંચમું પદ મળ્યું પાંચ એ. ત્યાર પછી આપણે છઠ્ઠું પદ મેળવીએ એ સિક્સ, એ પ્લસ પાંચ ડી, એ પાંચ, ડીની જગ્યાએ એ, એ વત્તા પાંચ એ, પાંચમાં એક નાખે એટલે છ એ. છઠ્ઠું પદ મેળ્યું છ એ. ત્યાર પછી આપણે સાતમું પદ એ પ્લસ સિક્સ ડી, એ સિક્સ, ડીની જગ્યાએ એ, એ પ્લસ છ એ, કેટલા એ થાય સાત એ. આ રીતનું સાતમું પદ પણ મળ્યું સાત એ. આ રીતના મિત્રો સમાંતર શ્રેણીના આપણે બાકીના પદ મેળવા. ત્યાર પછી આપણે દાખલા ચોથાનો અગિયારમો દાખલો જોઈએ. તો અગિયારમો દાખલો છે એની અંદર એ એ સ્ક્વેર એ ઘન એની ચાર ઘાત. હવે આ શ્રેણી સમાંતર શ્રેણી છે કે નહીં પહેલાં આપણે ચેક કરીએ. એટલે પ્રથમ પદ લખીએ અહીંયા, પ્રથમ પદ એ, એ તો એ જ છે. ત્યાર પછી આપણે તફાત ડી મેળવીએ, ડી બરાબર એ ટુ માઇનસ એ વન. એ ટુ એટલે બીજું પદ એ સ્ક્વેર ઓછા પ્રથમ પદ છે એ. મિત્રો એ સ્ક્વેરમાંથી એ બાદ કરવાનો છે, તો આપણે થોડુંક સાદરૂપ દઈએ, અહીંયા એ સ્ક્વેર છે ને અહીંયા એ છે, તો બે પાસે એ છે એટલે આપણે એ સામાન્ય કાઢીએ. એ સામાન્ય કાઢીએ એટલે એ વધે અને માઇનસ વન, તો આ આપણને મળ્યો ડી. ત્યાર પછી આપણે બીજું ચેક કરીએ, ડી બરાબર એ થ્રી માઇનસ એ ટુ. એ થ્રી એટલે ત્રીજું પદ એ ઘન, એ ટુ આપણી પાસે એ સ્ક્વેર, તો અહીંયા એ ઘન છે ને અહીંયા એ સ્ક્વેર છે, તો એ સ્ક્વેર સામાન્ય થાય, એ સ્ક્વેર સામાન્ય, અહીંયા વચ્ચે એ માઇનસ વન, તો આ આપણને ડી મળ્યો. બે જગ્યાએ ડી સમાન નથી, અહીંયા એ માઇનસ વન એ માઇનસ વન, અહીંયા એ છે ને અહીંયા એ સ્ક્વેર છે, ડી સરખો છે નહીં, સમાન નથી, એટલે આપેલ શ્રેણી સમાંતર શ્રેણી નથી. આપેલ શ્રેણી સમાંતર શ્રેણી નથી, આ શ્રેણી સમાંતર શ્રેણી નથી. ત્યાર પછી આપણે દાખલા નંબર બારમો ચેક કરીએ. એની અંદર આપ્યું છે રૂટ ટુ, રૂટ એટ, રૂટ એટીન, રૂટ થર્ટી ટુ. વર્ગમૂળની અંદર બે, વર્ગમૂળની અંદર આઠ, વર્ગમૂળની અંદર અઢાર અને વર્ગમૂળની અંદર બત્રીસ. હવે આપણે અહીંયા પહેલાં શ્રેણીને થોડીક વ્યવસ્થિત કરી લઈએ, વર્ગમૂળ કાઢી લઈએ એટલે આપણને ખ્યાલ પડે. તો કે રૂટ ટુ, રૂટ આઠ એટલે ચાર ગુણ્યા બે, ચાર દુ આઠ. અઢાર એટલે આપણને ખબર છે નવ દુ અઢાર, અને બત્રીસ એટલે આપણને ખ્યાલ છે સોળ દુ બત્રીસ. બરાબર છે મિત્રો. હવે આપણે આગળ સાદરૂપ દઈએ, શ્રેણી બનાવીએ પહેલાં વ્યવસ્થિત. આ રૂટ ટુ, અહીંયા ચારનું વર્ગમૂળ નીકળે, ચારનું વર્ગમૂળ થાય બે એટલે ટુ રૂટ ટુ. અહીંયા નવ છે, નવનું વર્ગમૂળ નીકળે કેટલું થાય, તો કે ત્રણ, એટલે થ્રી રૂટ ટુ, બેનું નીકળે ને એટલે એમનું. ફરીથી બોલું છે, ચારનું વર્ગમૂળ થાય બે અને આ બે એમનું, નવનું વર્ગમૂળ થાય ત્રણ આ બે એમનું, સોળનું વર્ગમૂળ થાય, વર્ગમૂળ આપણે અહીંયા સોળનું વર્ગમૂળ થાય ચાર અને બેનું વર્ગમૂળ નીકળે નહીં એટલે એમનું. હવે મિત્રો આ વ્યવસ્થિત શ્રેણી પૈકી, આના પરથી ખ્યાલ ન પડે પણ આના પરથી આપણે હવે ખ્યાલ પડશે. પ્રથમ પદ એ બરાબર રૂટ ટુ, પ્રથમ પદ આપણી પાસે એ બરાબર રૂટ ટુ. હવે આપણે તફાવત મેળવીએ ડી,
तफावत डी बराबर ए टू माइनस ए वन। हवे आपणे चेक करिए ए टू आपणी पासे अहींया आपणे नवी श्रेणी बनावी आ श्रेणी जोवानी हवे आ श्रेणी सादरूप दीधुं पछी जे श्रेणी मिली ए आपणे जोवानी छे ए टू छे टू रूट टू ओछा ए वन छे रूट टू। मित्रों बे वर्गमूल बे એટલે કે टू रूट टू માંથી एक रूट टू बात करो એટલે શું વધે एक रूट टू વધે। ત્યાર પછી આપણે હજી એક ડી મેળવીએ ડી બરાબર એ થ્રી માઇનસ એ ટુ એ થ્રી માઇનસ એ ટુ એટલે કે ત્રીજું પદ છે આપણી પાસે થ્રી રૂટ ટુ ઓછા બીજું પદ છે ટુ રૂટ ટુ થ્રી રૂટ ટુ માંથી ટુ રૂટ ટુ એટલે કે ત્રણ વર્ગમૂળ બે માંથી એક બે વર્ગમૂળ બે બાદ કરીએ ત્રણ માંથી બે જાય એટલે શું વધે એક વર્ગમૂળ બે એટલે આપણે લખીએ વર્ગમૂળ બે। પાછું બોલું છું થ્રી રૂટ ટુ એટલે ત્રણ વર્ગમૂળ બે અને ટુ રૂટ ટુ એટલે બે વર્ગમૂળ બે ત્રણમાંથી બે જ એટલે એક એક વર્ગમૂળ બે વધશે। હવે આ ડી છે એ આપણને સરખો મળ્યો એટલે આ શ્રેણી છે સમાંતર શ્રેણી છે આપેલ શ્રેણી સમાંતર શ્રેણી છે આ શ્રેણી કેવી થઈ મિત્રો સમાંતર શ્રેણી થઈ કારણ કે બે જગ્યાએ ડી કેવો મળ્યો છે સરખો તો સમાંતર શ્રેણી હોય તો આપણે કેટલા પદ મેળવવાનું છે પાંચમું એ પ્લસ ફોર ડી એ એટલે આપણી પ્રથમ પદ છે રૂટ ટુ આ ચાર ડીની કિંમત છે રૂટ ટુ આ રૂટ ટુ આનો ગુણાકાર કરો ચાર રૂટ ટુ થાય આ ચાર રૂટ ટુ અને આ એક રૂટ ટુ આ ચાર ને એક કેટલા થાય પાંચ એટલે પાંચ રૂટ ટુ થાય પાંચમું પદ। ત્યાર પછી આપણે મેળવીએ છઠ્ઠું પદ એ સિક્સ એનું સૂત્ર છે એ પ્લસ પાંચ ડી એ એટલે આપણી પાસે પ્રથમ પદ રૂટ ટુ પાંચ ડી કેટલા મળ્યા તો કે રૂટ ટુ ડી આપણને મળ્યા રૂટ ટુ। હવે અહીંયા રૂટ ટુ આનો ગુણાકાર કરી એટલે પાંચ રૂટ ટુ આ પાંચ રૂટ ટુ ને એક આ એટલે કેટલા થાય છ રૂટ ટુ એ સિક્સ આ છઠ્ઠું પદ મેળવ્યું। ત્યાર પછી આપણે સાતમું પદ મેળવીએ એ સેવન એનું સૂત્ર છે એ પ્લસ સિક્સ ડી એની જગ્યાએ રૂટ ટુ પ્લસ સિક્સ રૂટ ટુ સિક્સ રૂટ ટુ રૂટ ટુ ડીની કિંમત છે રૂટ ટુ ગુણાકાર કરીએ આ રૂટ ટુ પ્લસ છ રૂટ ટુ આ છ રૂટ ટુ ને એક આ છ ને એક કેટલા થાય સાત રૂટ ટુ સાત રૂટ ટુ એ સેવન આપણને મળી ગયું સાતમું પદ। તો મિત્રો અહીંયા શ્રેણી સમાંતર શ્રેણી બની ત્યાર પછી આપણે બેનો ડી મેળવો રૂટ ટુ રૂટ ટુ પાંચમું પદ મેળવું પાંચ રૂટ ટુ છઠ્ઠું પદ મેળવું છ રૂટ ટુ અને સાતમું પદ મેળવું સાત રૂટ ટુ ત્યાર પછી આપણે ત્રણ પદ મેળવા। હવે આપણે જોઈએ દાખલા નંબર તેર અને ચૌદ તેરમો દાખલો છે એને આપણે પહેલાં ચેક કરીએ સમાંતર શ્રેણી બને કે નહીં રૂટ થ્રી રૂટ સિક્સ રૂટ નાઇન રૂટ ટ્વેલ્વ। તો હવે આપણે મિત્રો અહીંયા જોઈએ પ્રથમ પદ છે રૂટ થ્રી એ બરાબર હવે આપણે ડી મેળવીએ બીજું પદ ઓછા પહેલું પદ બીજું પદ થાય રૂટ સિક્સ ઓછા રૂટ થ્રી આની અંદર આપણે સાદરૂપ દઈએ તો કાંઈ બહુ સાદરૂપ થતું નથી સિક્સના આપણે બે ભાગ પડીએ તો આમ લખીએ કે રૂટ થ્રી ઇન્ટુ રૂટ ટુ માઇનસ રૂટ થ્રી આ છના ભાગ પડીએ ત્રણ દુ છ એટલે છનું વર્ગમૂળ થાય ત્રણ છ ત્રણ દુ છ એમાં ત્રણ અને બે એને બેને આપણે જુદું જુદું વર્ગમૂળ દીધા અહીં આપણે
रूट थ्री सामान्य काढ़ीए तो वर्गमूल अंदर रूट थ्री माइनस वन आवा डी मळे। त्यार पछी आपणे हजी एक डी मेळवीए, डी बराबर त्रीजू पद ओछा बीजू पद। त्रीजू पद छे वर्गमूल नौ ओछा वर्गमूल छ। आने आपणे आम लखीए नौ ने ત્રણ ગુણ્યા ત્રણ એટલે બેને વર્ગમૂળ દીધી, ત્રણ વર્ગમૂળ ત્રણ, અહીં ત્રણ દો છ એને બેને વર્ગમૂળ દીધી, વર્ગમૂળ ત્રણ ને વર્ગમૂળ બે, આમાંથી વર્ગમૂળ ત્રણ સામાન્ય કાઢીએ એટલે વર્ગમૂળ ત્રણ ઓછા વર્ગમૂળ બે આવા ડી મળ્યા। તો મિત્રો બે જગ્યાએ ડી જો, બે જગ્યાએ અલગ અલગ ડી છે, અહીંયા ડી છે વર્ગમૂળ બે ઓછા એક છે, એ વર્ગમૂળ ત્રણ ઓછા વર્ગમૂળ બે છે, ડી સમાન નથી માટે આપેલ શ્રેણી સમાંતર શ્રેણી નથી। આ શ્રેણી સમાંતર શ્રેણી છે નહીં, તો તમારે પાંચમું છઠ્ઠું સાતમું પદ મેળવવાનું થતું નથી। ત્યાર પછી આપણે ચૌદમો દાખલો જોઈએ, ચૌદમો દાખલો એ સ્ક્વેર એકનો વર્ગ ત્રણનો વર્ગ પાંચનો વર્ગ અને સાતનો વર્ગ આવું આપ્યું છે। તો આ તો બહુ ઈઝી છે કારણ કે આપણે પહેલાં વર્ગ કરીને શ્રેણી સરખી લખી નાખીએ, એકનો વર્ગ એક, ત્રણનો વર્ગ નવ, પાંચનો વર્ગ પચીસ, સાતનો વર્ગ ઓગણપચાસ। હવે તમારે આ શ્રેણી ધ્યાનમાં લેવાની, બરાબર, વર્ગ કર્યા પછી આપણે સાદું દેન, આ રીતની શ્રેણી તમારે પહેલાં વર્ગ કર લખવાનો, પછી જે શ્રેણી બને એને આપણે આગળ દાખલો ગણવાનો। હવે પ્રથમ પદ એ બરાબર એક ડી મેળવી લઈએ, એ ટુ માઇનસ એ વન, બીજું પદ ઓછા પહેલું પદ, બીજું પદ થશે નવ ઓછા એક, નવમાંથી એક એટલે આઠ, ડી બરાબર મેળ્યા આઠ। ત્યારબાદ અહીંયા ડી બરાબર ત્રીજું પદ ઓછા બીજું પદ, ત્રીજું પદ થાય આપણી પાસે પચીસ માઇનસ નવ, પચીસમાંથી નવ બાદ કરવાના છે, તો કે પચીસમાંથી નવ બાદ કરીએ તો કેટલા વધશે સોળ। અહીંયા જુઓ ડી આઠ મેળ્યા અને ડી સોળ મેળ્યા, બે જગ્યાએ ડી સરખો છે નહીં માટે આપેલ શ્રેણી સમાંતર શ્રેણી નથી। આ શ્રેણી સમાંતર શ્રેણી નથી મિત્રો। ત્યાર પછી પંદરમો દાખલો છે, એમાં પણ તમારા રીતના વર્ગ આપ્યા છે, વર્ગ કરી અને આગળ સાદરૂપ દે ડી મેળવી લેવાનો અને ડી સરખો મળે તો શ્રેણી છે કે નહીં ચેક કરી લેવાનું, ત્યાર પછી ત્રણ પદ મેળવવાનો। તો મેં પંદરમો દાખલો સહેલો છે એટલે મેં ગણ્યો નથી, અહીંયા આપણો સ્વાધ્યાય 5.1 છે આપણો પૂર્ણ થાય।